नमस्कार मित्रों, स्वागत है आपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आज ना वीडियो में आपणे प्रधानमंत्री किसान सम्मान निधि योजना में आवेल एक अपडेट विषे माहिती मेळवीशुं। ते पहेला जो आपणी आ यूट्यूब चैनल पर नवा आवेला होय अने चैनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चैनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी आपणी चैनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे त्यारे ते माहितीना वीडियोनुं नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। अपनी चेनल पर आता दर्शकों में 92% दर्शक मित्रों एवं से जे अपनी चेनल ने सब्सक्राइब करता नहीं, तो तेवा दरेक दर्शक मित्रों ने विनंती के अपनी चेनल ने सब्सक्राइब कर लो, केम के आपणे आवीज उपयोगी माहिती मुकता रहीए छे तो ते माहिती थी तमे वंचित न रही जाओ अने लाभ मेळवाथी वंचित न रही जाओ। तो जो तमे चेनल ने सब्सक्राइब करशो तो अमने पण प्रोत्साहन मळतुं रहेशे। तो फरीथी चेनल ने सब्सक्राइब करी लेवा विनंती। तो चलो आजनो आ वीडियो शुरू करिए। प्रधानमंत्री किसान सम्मान निधि योजना, तो मित्रों 6000 नी सहाय मेळवा माटेना फॉर्म भरवानुं शुरू थई गयुं छे अने ते फॉर्म ऑनलाइन भरी शकाय छे। तो आ ऑनलाइन फॉर्म कई रीते भरवुं ते अंगेनी संपूर्ण माहिती मेळवीशुं अने शुं तमे आ फॉर्म ऑनलाइन मोबाइल पर ज भरी शको के नहीं तेना विशे पण आपणे जाणीशुं। तो संपूर्ण माहिती मेळवा माटे आ वीडियोने छेल्ले सुधी जोता रहेजो, जेथी करी अने आ फॉर्म भरवा अंगेनी संपूर्ण माहिती तमने ख्याल आवी जाय अने तमे जो जाते फॉर्म भरो तो तमारे कोई भूल न थाय। तो चालो हवे आपणे ब्राउजर खोली लईए छीए। तो मित्रों, तेना माटे तमारे कम्प्यूटर पर कोईपण ब्राउजर खोली शको छो। अने मित्रों, जो तमे मोबाइल थी फॉर्म भरवा मांगता होय तो तमे क्रोम ब्राउजर खोली अने तेमां आ फॉर्म भरी शको छो। ब्राउजर खोली लीधा पछी आपणे पीएम किसान सर्च करी लेवानुं रहेशे। तो मित्रों, आ सर्च करतानी साथे आपणने एक पहेली लिंक जोवा मळशे पीएम किसान, जेनी वेबसाइट छे pmkisan.gov.in। आ वेबसाइट उपर आपणे क्लिक करी देवानुं रहेशे, अथवा तो तमे अहीं एड्रेस बार में pmkisan.gov.in लखशो तो पण आ वेबसाइट खुली जशे अने वेबसाइट खुली गया पछी आ प्रमाणेनी स्क्रीन तमने जोवा मळशे। तो आपणी सामे मित्रों आ पीएम किसान सम्मान निधिनी ऑफिशियल वेबसाइट खुली गई छे अने आ प्रमाणेनो इंटरफेस आपणने जोवा मळे छे। तमे अहीं जोई शको छो पीएम किसान सम्मान निधि डिपार्टमेंट ऑफ एग्रीकल्चर एंड फार्मर वेलफेर, मिनिस्ट्री ऑफ एग्रीकल्चर एंड फार्मर वेलफेर। तो आ प्रमाणे केंद्र सरकारनी जे पीएम किसान सम्मान निधि योजनानी ऑफिशियल वेबसाइट छे ते आपणी सामे खुलीने आवी गई छे। तो तेमां आपणे ऑनलाइन फॉर्म भरवा माटे अहीं आपणने फार्मर कॉर्नर जोवा मळी रह्यो छे। तमे अहीं जमणी बाजुए जोई शको छो फार्मर कॉर्नर छे। तो आ फार्मर कॉर्नरमां जे पहेलो ऑप्शन छे न्यू फार्मर रजिस्ट्रेशन, तेना उपर आपणे क्लिक करवानुं रहेशे। तो चलो आपणे अहीं न्यू फार्मर रजिस्ट्रेशन उपर क्लिक करी लईए छीए। जे क्लिक करतानी साथे पेज लोड थई अने आ प्रमाणेनी स्क्रीन आपनी सामे जोवा मळशे। तो मित्रों, आपणे अहीं जे कई विगतो भरीशुं ते एक डमी विगतो छे जे आपने बतावा माटे आपने समजावा माटे आपणे अहीं दाखल करी रह्या छीए। तो मित्रों, फॉर्म खुली गया पछी अहींथी आपणे जो तमे रूरल फार्मर होय एटले के ग्राम्य विस्तारना खेडूत होय तो अहीं टिक मार्क राखवानुं छे जे बाय डिफॉल्ट आवे छे, अने जो तमे शहरी विस्तारना खेडूत होय तो तमारे अहीं टिक मार्क करी लेवानुं रहेशे। तो चलो आपणे अहीं रूरल पर क्लिक राखीए छीए अने मित्रों त्यार पछीनो ऑप्शन छे आधार नंबर। तो तेनी सामेना आ બોક્સમાં આપણે આધાર નંબર ટાઈપ કરી લેવાનો છે। ત્યારબાદ મોબાઈલ નંબર છે, તો તેની સામેના બોક્સમાં આપણે મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો છે। ત્યાર પછીનો ઓપ્શન છે સિલેક્ટ સ્ટેટ, તો અહીંયા આપણને ડ્રોપ ડાઉન લિસ્ટ જોવા મળે છે, તો તેને ડ્રોપ ડાઉનમાંથી આપણે જે પણ રાજ્યના હોઈએ તે રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે। અને અહીંયા નીચે જે કેપ્ચા કોડ જોવા મળી રહ્યો છે તે કેપ્ચા કોડ અહીંયા ઉપરના બોક્સમાં આપણે તે જ પ્રમાણે દાખલ કરી દેવાનો છે। જો સ્મોલમાં અક્ષર હોય તો સ્મોલમાં અને જો કેપિટલ લેટર હોય તો કેપિટલમાં ટાઈપ કરી લેવાનો છે। અને આ વિગતો દાખલ કરી લીધા પછી આપણને નીચે સેન્ડ ઓટીપીનું એક બટન જોવા મળે છે, તો આ બ્લુ કલરનું જે સેન્ડ ઓટીપીનું બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। તો ચાલો હું પહેલાં આ વિગતો ભરી લઉં અને ત્યાર પછી આપણે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીએ છીએ। તો મિત્રો, અહીંયા આપણે આધાર નંબર અને ત્યાર પછી મોબાઈલ નંબર દાખલ કરી લીધો છે, જેને મેં સિક્યુરિટી રીઝન માટે બ્લર કરેલ છે। હવે આપણે અહીંયાથી ડ્રોપ ડાઉન લિસ્ટમાંથી સ્ટેટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરી લઈશું, તો અહીંયા હું ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લઉં છું। ત્યાર પછીના બોક્સમાં આપણે જે નીચે કેપ્ચા કોડ બતાવી રહ્યો છે તે કેપ્ચા કોડ ટાઈપ કરી લઈએ છીએ
અને કેપ્ચા કોડ ટાઈપ કર્યા પછી આપણે અહીંયા સેન્ડ ઓટીપી ના બટન ઉપર ક્લિક કરી દઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા નીચે ઓટીપી હેઝ બીન સેન્ડ ટુ યોર મોબાઈલ નંબર એવો મેસેજ લખાઈ અને આપણને જોવા મળી રહ્યો છે. અને જે આપણને ઓટીપી મળશે તે ઓટીપી આપણે અહીંયા આ બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે. તો મિત્રો, જેવો ઓટીપી આપણને મળે છે તેવો આપણે દાખલ કરી અને ત્યાર પછી આગળ વધીશું. તો મિત્રો, આપણે ઓટીપી દાખલ કરી લીધો છે. હવે જે કેપ્ચા કોડ છે તેને આપણે ફરીથી ટાઈપ કરી લઈએ અને ત્યાર પછી આગળ આપણે નીચે સબમિટ બટન ઉપર ક્લિક કરીશું. તો ચાલો આપણે ઓટીપી ટાઈપ કરી અને ત્યાર પછી કેપ્ચા કોડ પણ ટાઈપ કરી લીધો છે. હવે સબમિટ બટન ઉપર ક્લિક કરી દઉં છું. તો સબમિટ બટન ઉપર ક્લિક કરતાની સાથે આ પ્રમાણેનું ફોર્મ આપણી સામે ખુલી જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ફોર્મ. તો આપણી સામે આ નવું ફાર્મર રજિસ્ટ્રેશનનું ફોર્મ ખુલીને આવી ગયું છે. તો હવે આપણે તેની દરેક વિગતો જોતા જઈએ. તો મિત્રો, તેમાં સૌ પ્રથમ અહીંયા સ્ટેટનો ઓપ્શન છે, જે આપણે આગળ ગુજરાત સિલેક્ટ કરેલ છે એટલે અહીંયા આપણને કોઈ સુધારો વધારો કરવા દેશે નહીં. સ્ટેટ તેમાં આપણે આગળ જે સિલેક્ટ કરેલ હતું તે બાય ડિફોલ્ટ અહીંયા આવી જશે. ત્યાર પછીનો ઓપ્શન છે ડિસ્ટ્રિક્ટ. તો અહીંયાથી ને આપણે ડ્રોપડાઉન લિસ્ટમાંથી ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી સબ ડિસ્ટ્રિક્ટ. તો સબ ડિસ્ટ્રિક્ટમાં આપણે તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી બ્લોકમાં પણ આપણે તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. અને ત્યાર પછી આપણે જે વિલેજ એટલે કે જે ગામમાં જમીન ધરાવતા હોય તે ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. આ વિગતો સિલેક્ટ કર્યા પછી અહીંયા ફાર્મર નેમ, તો અહીંયા આપણે ખેડૂતનું નામ ટાઈપ કરી લેવાનું છે. તો મિત્રો, અહીંયા આપને ખાસ જણાવવા માગીશ કે તમે આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય તે મુજબ આપનું નામ ટાઈપ કરશો, જેથી કરી અને કોઈ પ્રશ્ન ઉદ્ભવે નહીં. ત્યાર પછીનો ઓપ્શન છે જેન્ડર. તો અહીંયા જેન્ડરમાં આપણે ડ્રોપડાઉન લિસ્ટમાંથી આપણે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મેલ ફિમેલ અધર જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછીનો ઓપ્શન છે કેટેગરી. તો કેટેગરીમાંથી આપણે જનરલ / અધર SC ST જે લાગુ પડતું હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછીનો ઓપ્શન છે ફાર્મર ટાઈપ. તો મિત્રો, અહીંયાથી આપણે ફાર્મર ટાઈપમાં બે ઓપ્શન છે, સ્મોલ અને અધર્સ. તો જે લાગુ પડતું હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. જો તમે 1-2 હેક્ટર સુધીની જમીન ધરાવતા હોય તો તમારે સ્મોલ સિલેક્ટ કરવાનું છે, નહીંતર તમારે અધર સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી સિલેક્ટ ID ટાઈપમાં આપણે આગળ આધાર કાર્ડ નંબર દાખલ કરી અને લોગિન થયા છીએ માટે આપણે અહીંયા આધાર કાર્ડ ઉપર ટિકમાર્ક કરી લેવાનું રહેશે. જેના ઉપર ટિકમાર્ક કરશો એટલે પેજ લોડ થશે. ત્યાર પછી ટાઈપ ઓફ આઈડેન્ટિટી પ્રૂફ, તેમાં આપણે આધાર કાર્ડ નંબર દાખલ કરી અને એન્ટર થયા છીએ માટે અહીંયા બાય ડિફોલ્ટ આધાર કાર્ડનો ઓપ્શન સિલેક્ટ થયેલો આવશે, જેમાં પણ આપણને કંઈ સુધારો કરવા દેશે નહીં. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે જે બેંકમાં ખાતું ધરાવતા હોઈએ તે બેંકનો IFSC કોડ દાખલ કરી લેવાનો છે. ત્યાર પછી બેંકની પાસબુક પ્રમાણે જે પણ નામ હોય તે નામ આપણે અહીંયા દાખલ કરવાનું રહેશે. અને ત્યાર પછી આપણો જે બેંકનો અકાઉન્ટ નંબર હોય તે અકાઉન્ટ નંબર આપણે ટાઈપ કરી લેવાનો રહેશે. ત્યાર પછીના ઓપ્શન છે આધાર કાર્ડ નંબર. તો આપણે જે દાખલ થતી વખતે જે આધાર કાર્ડ નંબર દાખલ કરેલો હોય તે અહીંયા આપણને ટાઈપ થયેલો મળી જશે. અને ત્યાર પછી આપણે જે મોબાઈલ નંબર દાખલ કરેલો છે તે પણ અહીંયા આપણને ટાઈપ થયેલો જોવા મળશે. ત્યાર પછીનો ઓપ્શન છે એડ્રેસ. તો આ બોક્સમાં આપણે આપણું એડ્રેસ ટાઈપ કરી લેવાનું છે. ત્યાર પછી નીચે પિનકોડ નંબર દાખલ કરી લેવાનો છે અને તેના નીચે આપણે ફાધર્સ નેમ દાખલ કરવાનું છે. ને ત્યાર પછી લેન્ડ રજિસ્ટ્રેશન ID. તો અહીંયા લેન્ડ રજિસ્ટ્રેશન ID દાખલ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આગળની વિગતો જોઈએ. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે રેશન કાર્ડ નંબર ટાઈપ કરી લેવાનો છે. ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ દાખલ કરી દેવાની છે. ત્યાર પછી સબમિટ ફોર આધાર ઓથેન્ટિકેશન. તો અહીંયા ક્લિક કરવાનું રહેશે એટલે તમારું આધાર ઓથેન્ટિકેશન થઈ જશે. ત્યાર પછી જો તમે એક જ નામે જમીન ધરાવતા હોય એટલે કે સિંગલ નામે જમીન ધરાવતા હોય તો અહીંયા સિંગલ ઉપર ટિકમાર્ક રાખવાનું છે, જે બાય ડિફોલ્ટ આવે છે. અને જો તમે સંયુક્ત ખાતે જમીન ધરાવતા હોય તો અહીંયા જોઈન્ટની સામે જે ચેકબોક્સ છે તેમાં ટિકમાર્ક કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયાથી ને આપણે એડ આપવાનું છે. તો અહીંયા આપણે એડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવા આપણે એડ બટન ઉપર ક્લિક કરશું એટલે અહીંયા એડ લેન્ડ ડિટેલનો ઓપ્શન આવી જાય છે અને તેમાં અહીંયા સર્વે / ખાતા નંબર છે. તો અહીંયા આ બોક્સમાં આપણે આપણો ખાતા નંબર દાખલ કરી લેવાનો છે. ત્યાર પછી ડાક / ખસરા નંબર.
तो अहीं खसरा नंबर जो बॉक्स है तेमां आपणे आपणो सर्वे नंबर दाखल करी लेवानो छे अने त्यार पछी जे सर्वे नंबर क्षेत्रफळ होय ते क्षेत्रफळ अहीं आपणे दाखल करी लेवानो रहेशे अने आ विगत दाखल कर्या पछी अहीं आपणे एड बटन पर क्लिक करवानुं रहेशे अने ते ज प्रमाणे आपणे बीजी सर्वे नंबरनी जमीन धरावता होय तो एक पछी एक दरेक जमीननी विगत आपणे अहीं एड करी देवानी छे अने जमीननी विगतो एड कर्या पछी मित्रों आपणे अपलोड सपोर्टिंग डॉक्युमेंटनो एक ऑप्शन आवी जाय छे जेमां सौ प्रथम आपणे लेन्ड एटले के जमीनने लगता जे कंई डॉक्युमेंट होय तेनी एक पीडीएफ फाइल बनावी अने अहींयाथी ब्राउज ऑप्शन पर क्लिक करशुं एटले आपणी जे डिवाइस होय ते खुली जशे तेमां जे जग्याए आपणे स्केन करी अने डॉक्यूमेंट राखेला होय ते सिलेक्ट करी अने अपलोड करवाने छे त्यार पछी आधार कार्ड छे तो आधार कार्ड पण आपणे ते ज रीते ब्राउज करी अने सिलेक्ट करी अपलोड करवानुं रहेशे अने त्रीजुं डॉक्यूमेंट छे बैंक पासबुक तो आपणे बैंक पासबुकना जे प्रथम पानानी नकल होय जेमां खाता नंबर आईएफएससी कोड चोख्खो देखातो होय ते स्केन करी अने अहींया सिलेक्ट करी लेवानुं छे एटले अपना डॉक्यूमेंट अपलोड कर देवाना छे अने त्यार पछी अहींया चेकबॉक्स में टिकमार्क कर देवानू छे अने आई सर्टिफाई डेट ऑल ध गीवन डिटेल आर करेक्ट एट्ले के मैं जे कई माहिती आपी छे ते साची छे तो आ सेल्फ डिक्लेरेशन छे तेनी सामे टिकमार्क करी अने त्यार पछी सेव बटन पर क्लिक करवानू रहेशे तो मित्रों आ प्रमाणे तमे पीएम किसान सन्मान निधि योजना अन्वये ऑनलाइन तमारा मोबाइल पर ज आ फॉर्म भरी शको छो तो हाल में आज ज आ जे पीएम किसान सन्मान निधि योजना छे ते अन्वये ऑनलाइन फॉर्म भरवानुं चालू थयेल छे तो जे खेडूत मित्रों ने पीएम किसान सन्मान निधि योजना में लाभ लेवानो बाकी होय ते खेडूत मित्रों सत्वरे पोतानुं फॉर्म भरी शके छे अने जो आ फॉर्म भरवा बाबते कंई क्वेरी होय अथवा तो कोई प्रॉब्लम होय तो तमे कॉमेंट बॉक्स में कॉमेंट करी अने मने जणावी शको छो तो हूँ મારાથી બનતી મદદ કરવા માટે પ્રયત્ન કરીશ તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો મિત્રો સાથે શેર કરજો જરૂર જણાવી તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી રજા લઉં જય હિન્દ વંદે માતરમ